બનાવવાના છે આપણે ગુજરાતી ટ્રેડિશનલ સ્વીટ વળિયા પુડલા અથવા તો માલપુડા, તમે જે કહો એ. તો જે આપણે ઘઉંના લોટમાંથી જ બનાવવાના છે અને ગોળના બનાવશું. તો સૌથી પહેલાં આ મેં 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે, દેશી ગોળ, જે ઢીલો ગોળ આવે છે ને એ, કારણ કે આને આપણને પાણીમાં ઉગાડવાનો છે. તો આની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. આ નોર્મલ પાણી જ છે, ગરમ પાણી નથી. અને આને એકદમ ત્યાં સુધી મિક્સ કરશું જ્યાં સુધી આ ગોળ ઓગળી ન જાય, પાણી સાથે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી. તમને ગળપણ જેટલું ફાવતો એ પ્રમાણે ગોળ લઈ શકો છો, વધુ ઓછું, કારણ કે આમાં તમને જેટલા ગળિયા ફાવતા હોય પુડલા એટલો ગોળ નાખી શકાય. તો આને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો ગોળ પાણીમાં સરસ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આ મેં અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે અને 3 ઇલાયચી. વરિયાળી ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નખાય અથવા સ્કીપ પણ કરી શકો. પણ આવા ગળિયા પુડલામાં તમે વરિયાળી અને ઇલાયચી નાખશો ને એટલે એકદમ ટેસ્ટી પુડલા બનશે, બહુ મજા આવશે ખાવાની. તો આને આપણે અધકચરા રહે એવા ખાંડી લેવાના છે, એકદમ પાવડર નહીં કરીએ, થોડું અધકચરું રાખશું આ વરિયાળી. તો વરિયાળી અને ઇલાયચી આપણે ખાંડી લીધી છે. હવે આને આપણે એક વાટકીમાં લઈ લઈશું. હવે આ એક વાસણમાં આપણે 1 વાટકો લોટ લીધો છે, એ નાખી દઈશું. અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો હશે. આ ઇલાયચી અને વરિયાળીનો પાવડર નાખશું. હવે આપણે જે ગોળનું પાણી કરેલું હતું એ થોડું થોડું આમાં એડ કરતા જઈશું અને મિક્સ કરતા જવાનું છે. એકસાથે બધું નહીં નાખીએ, થોડું થોડું નાખશું. તો પુડલાનો બેટર સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતનું થવું જોઈએ. તો આટલું પાતળું રાખવાનું છે, બહુ ઘાટું નહીં અને બહુ પાતળું નહીં, એવું રાખવાનું છે. હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે અને પછી આના પુડલા કરીશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ બેટર ચેક કરી લઈએ. તો હા, બસ હવે પુડલા માટે તૈયાર છે આ બેટર. તો ચાલો પુડલા બનાવી લઈએ. અડધી ચમચી જેટલો ઘી લઈશું, પહેલાં ગ્રીસ કરી લઈશું. તો તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો તેલનો પણ ઉપયોગ કરાય, પણ ઘીમાં બનેલા પુડલા હોય ને બહુ ટેસ્ટી બને, એટલે હું તો ઘીનો જ ઉપયોગ કરું છું. તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે 1 ચમચા જેટલું આપણે બેટર નાખશું, ફેલાવી દઈશું. હવે આ જ્યાં સુધી એક સાઈડથી ગોલ્ડન ના થઈ જાય ત્યાં સુધી આને ફેરવશું નહીં આપણે, અને ધીમા તાપે થવા દઈશું. તો એક સાઈડથી ગોલ્ડન થઈ ગયો છે અને આના ઉપરથી પણ કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આને આપણે ફેરવી લઈશું. આ રીતનો થઈ જાય એટલે ફેરવી લેવાનો. અને સાઈડમાં થોડું થોડું ઘી નાખશું. તો બીજી સાઈડથી પણ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી થવા દેવાનો છે. આ તમે સાદી તવી ઉપર પણ બનાવી શકો, પણ નોનસ્ટિકમાં બનાવો તો બિલકુલ ચોટશે નહીં અને ફેરવવામાં આસાની રહેશે. હજી આને આપણે એક વખત ફેરવી અને આ સાઈડથી થોડો વધારે ગોલ્ડન થવા દઈશું. તો હવે આને ફેરવી લઈશું. તો જો બે સાઈડથી સરસ શેકાઈ ગયો છે અને હવે આને આપણે પ્લેટમાં લઈ લઈશું. જો જોઈને જ ખાવાનું મન થઈ એવા પુડલા સરસ બન્યા છે. તો આવી જ રીતે આપણે બીજા પુડલા પણ બનાવી લઈશું. થોડું થોડું ઘી નાખતા જવાનું અને પુડલા ફ્રાય કરતા જવાનું, અને ઘી થોડું થોડું નાખતા જાય એટલે એકદમ સરસ ક્રિસ્પી બનશે પુડલા અને સરસ બનશે. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા છે ને આ પુડલા. તો આપણા ઘઉંના લોટના ગળિયા માલપુઆ તૈયાર થઈ ગયા છે. જો કેવા બન્યા છે.
અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવી દેજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હોય તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો આ એકદમ આસાનીથી બની જાય છે અને બહુ ટેસ્ટી બને છે, તો તમે પણ ટ્રાય કરજો ક્યારેક. તો સારું, ચલો બાય, ફરી મળીશું નવી રેસીપી સાથે.